FH हाई स्कूल परिवार में आप सबनों स्वागत है। आप सौनी धोरण 10 में जे लोग अभ्यास कर रहा है ए लोगनी बोर्ड नी एग्जाम नजीक आ रही है, एना माटे अमे साइंस ना दरेक चेप्टर में 25-25 हेतलक्षी प्रश्नों तारवी ने तमने वीडियो आपवामां आवशे अने जेनी वधाए नोंध लेवी। जल्दी जल्दी अमारी चेनल ने सब्सक्राइब करो, शेर करो अने लाइक करो, जेथी गुजरात में जे लोग धोरण 10 नी SSC नी बोर्ड नी एग्जाम आपवाना छे जे विद्यार्थी ए बधा विद्यार्थियों ने अमारी माहिती उपयोगी निवडशे अने ए लोग सारा सारा मार्क्स लावशे। एना माटे जल्दी जल्दी चेनल ने सब्सक्राइब करो। फरीथी एक वक्त कहूँ छूँ, हवे आपणे आजे तमने चेप्टर नंबर 13 विद्युत प्रवाहनी चुंबकीय असरोना एक आपणे 25 हेतलक्षी प्रश्नोनो वीडियो आपी रह्या छे, बराबर छे। बधा आपणे अहीं ध्यान आपो, मोस्ट IMP हेतलक्षी प्रश्नो छे, ऑब्जेक्टिव छे फॉर SSC बोर्ड एक्जामिनेशन। सौ प्रथम आपणे जे प्रश्न छे ए छे कि विद्युत अने चुंबकत्व एक बीजा साथे संबंधित घटनाओ छे एवं कोणे जणाव्युं हतुं? तो एवं जणावनार प्रथम व्यक्ति हता क्रिश्चियन ओस्टर्ड। कोण हता? क्रिश्चियन ओस्टर्ड एवा प्रथम व्यक्ति हता जे एम जणाव्युं हतुं के विद्युत अने चुंबकत्व एक बीजा साथे संबंधित घटनाओ छे, अने एना माटे एक ए प्रयोग पण कर्या हता जेमा एक विद्युत प्रवाह परिपथ बनाव्यो हतो अने एमांथी विद्युत प्रवाह पसार कर्युं हतुं अने एनी साथे एक गेल्वेनोमीटर मूक्युं हतुं। हवे गेल्वेनोमीटर एक एवो साधन छे जे विद्युत प्रवाहनी हाजरीनी जाळवणी करे छे के विद्युत परिपथमांथी विद्युत प्रवाह पसार थाय के ना थाय एनी जाळवणी आपणे गेल्वेनोमीटर प्रमाण आधारे करी शकीए छे। हवे आपणो बीजो क्वेश्चन जे छे ए क्वेश्चन छे के चुंबकीय क्षेत्रनी तीव्रतानुं एकम शुं छे? एवुं कहेवाय छे के चुंबकीय क्षेत्रनी तीव्रतानी शोध पण कोणे करी हती? ओस्टर्डे करी हती। तेना सन्मानमां चुंबकीय क्षेत्रनी तीव्रतानुं एकम कोने कहेवामां आव्युं? ओस्टर्डने कहेवामां आव्यो छे। ત્રીજો જે પ્રશ્ન છે એ પ્રશ્ન છે વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? મેં હાલ જ વાત કરી છે કે ગેલ્વેનોમીટરથી આપણે જાણી શકીએ છીએ કે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનો વહેન થાય છે કે નથી થતો। જો વહેન થતું હશે તો ગેલ્વેનોમીટરની સોઈ અસ્તવ્યસ્ત ફરશે, જો વહેન નહીં થાય તો એ ઝીરો ઉપર રહેશે। ક્યાં રહેશે? ઝીરો ઉપર રહેશે। ગેલોનોમીટરને આપણે જી વડે દર્શાવીએ છીએ। કોના વડે દર્શાવીએ છીએ? જી વડે દર્શાવીએ છીએ। ચોથો પ્રશ્ન છે કે એક ઇલેક્ટ્રોન ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે દાખલ થાય છે। એક ઇલેક્ટ્રોન ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે દાખલ થાય છે, ઇલેક્ટ્રોન પર લાગતા બળની દિશા કઈ હશે? તો આ આકૃતિમાં આપેલું છે કે ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે દાખલ થાય છે ઇલેક્ટ્રોન, તો એની ઇલેક્ટ્રોન પર લાગતા બળની દિશા કઈ હશે? તો પાનાની અંદર તરફ જતી દિશામાં હશે। કયા નિયમ પ્રમાણે? ફ્લેમિંગના નિયમ પ્રમાણે। નેક્સ્ટ પ્રશ્ન છે કે MRIનું સંપૂર્ણ નામ જણાવો। તો MRI શું છે? મિત્રો, આપણે બધા જાણતા હશો કે MRI એક ડોક્ટરેટ રિપોર્ટ છે જેમાં આપણે આખા શરીરની ચકાસણી કરી શકીએ છીએ। MRI તો એમાં મેગ્નેટનો ઉપયોગ થાય છે અને કહેવાય છે મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ, MRI એનો આખું નામ છે, મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ। હવે છઠ્ઠો પ્રશ્ન છે કે વિદ્યુત મોટરનું કાર્ય શું છે? તો વિદ્યુત મોટરનું કાર્ય છે યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ। વિદ્યુત મોટરનું કાર્ય શું છે? વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ। સાતમો પ્રશ્ન છે કે અતિ લાંબા સુરેખ વિદ્યુત પ્રવાહધારિત સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેવું હશે? તો સોલેનોઇડની અંદરના ભાગમાં દરેક જગ્યાએ ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? સમાન હોય છે। દરેક બિંદુઓ કેવું હોય છે? સમાન હોય છે। આઠમો પ્રશ્ન છે કે ફ્લેમિંગનો ડાવા હાથનો નિયમમાં અંગૂઠો શું દર્શાવે છે? તો ફ્લેમિંગનો જે ડાવા હાથનો નિયમ છે
એમાં અંગૂઠો ગતિની દિશા અથવા બળની દિશા દર્શાવે છે અને આંગળી એ ચુંબકી ક્ષેત્ર દર્શાવે છે અને નીચેની તરફ જે આંગળીઓ જે છે એ વિદ્યુત પ્રવાહ દર્શાવે છે। નવમો પ્રશ્ન છે કે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવી શકે એવા સાધનને શું કહેવામાં આવે છે। તો વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવી શકે એવા સાધનને કહેવામાં આવે છે દિશા પરિવર્તક અથવા કમ્પ્યુટેટર કહેવામાં આવે છે। આપણે જોયું છે કે વિદ્યુત મોટરમાં જે પરિપથ છે આપણે બનાવ્યું છે એમાં જે અડધિયા રિંગ છે એ કોનું કામ કરે છે, કમ્પ્યુટેટરનું કામ કરે છે, દિશા પરિવર્તકનું કામ કરે છે। જે અડધિયા રિંગ લીધી છે આપણે વિદ્યુત મોટરની બરાબર એના સર્કિટમાં એ કમ્પ્યુટેટરનું કાર્ય કરે છે। જે દસમો પ્રશ્ન છે એ છે કે વિદ્યુત ચુંબકીય પ્રેરણની શોધ કોણે કરી હતી। તો વિદ્યુત ચુંબકીય પ્રેરણની સૌ પ્રથમ શોધ કરી હતી માઇકલ ફેરાડે કરી હતી। અગિયારમો પ્રશ્ન છે કે ફ્લેમિંગના જમણા હાથના નિયમ પ્રમાણે અંગૂઠો શું દર્શાવે છે। તો વાહકની ગતિ દર્શાવે છે। શું દર્શાવે છે? વાહકની ગતિ દર્શાવે છે। બારમો પ્રશ્ન છે કે વિદ્યુત જનરેટરનો શું કાર્ય છે। તો વિદ્યુત જનરેટરનો શું કાર્ય છે મિત્રો? તો યાંત્રિક ઉર્જાનો વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવાનું કાર્ય કોનો છે? વિદ્યુત જનરેટરનો છે। વિદ્યુત જનરેટરમાં કયો સિદ્ધાંત કાર્ય કરે છે? તો વિદ્યુત જનરેટરે જે છે વિદ્યુત ચુંબકીય પ્રેરણનો સિદ્ધાંત એમાં કાર્યરત કરે છે। કયો સિદ્ધાંત કામ કરે છે વિદ્યુત જનરેટરમાં? વિદ્યુત ચુંબકીય પ્રેરણનો સિદ્ધાંત કાર્ય કરે છે। તાંબાના તારનું એક લંબચોરસ ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં પરિભ્રમણ કરે છે તેમાં પ્રેરિત થતા વિદ્યુત પ્રવાહની દિશા દર પછી બદલાય છે। તો દર અડધા પરિભ્રમણ પછી બદલાય છે। આપણે આ વિદ્યુત મોટર અને વિદ્યુત જનરેટર બંનેની સંરચનામાં જોયું છે બરાબર છે, જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એ બી બાજુ જે છે નીચેની તરફ જાય છે વિદ્યુત મોટરમાં અને સીડી બાજુ સી ઉપરની તરફ જાય છે અને અડધા પરિભ્રમણ પછી બંનેની દિશા બદલાઈ જાય છે, પછી એ બી ઉપર જાય છે અને સીડી નીચે થાય છે। આ રીતે મોટર આખું પરિભ્રમણ કરતી હોય છે એટલે અડધા પરિભ્રમણ પછી શું વિદ્યુત પ્રવાહની દિશા બદલાઈ જાય છે। હવે એના પછીનો જે પ્રશ્ન છે પંદરમો પ્રશ્ન, ઘરેલુ વિદ્યુત પરિપથમાં લાલ રંગનું વાયર શું સૂચવે છે। આપણો ઘરેલું વિદ્યુત પરિપથ હોય એમાં ત્રણ રંગના વાયર હોય છે, લાલ રંગનું, કાળા રંગનું અને લીલા રંગનું। તો લાલ રંગ જે હોય છે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય છે એટલે લાલ રંગના વાયરને આપણે જીવંત વાયર કહીએ છીએ અને એના ઉપર ધન બીજવાર હોય છે એટલે એને પોઝિટિવ કહીએ છીએ। બીજો પ્રશ્ન છે કે ઘરેલું વિદ્યુત પરિપથમાં કાળા રંગનું વાયર શું સૂચવે છે। તો એ ન્યુટ્રલ વાયર હોય છે અને એના ઉપર નેગેટિવ ચાર્જ હોય છે। એ પછી આપણે જોઈશું સત્તરમો પ્રશ્ન, આપણે સત્તરમો પ્રશ્ન જોઈએ। ભારતમાં ઘરેલું વિદ્યુત પરિપથમાં બે વાયરો વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય શું હોય છે। મીન્સ આપણે જોઈએ બે વાયર, લાલ રંગનો વાયર અને કાળા રંગનું વાયર વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન શું હોય છે? તો 220 વોલ્ટ હોય છે। કેટલો હોય છે? 220 વોલ્ટ હોય છે। બીજો 18મો પ્રશ્ન છે, MCB નું પૂરું નામ શું છે? તો મિનિએચર સર્કિટ બ્રેકર એ MCB નું પૂરું નામ છે। MCB નો ઉપયોગ ઘરેલું વિદ્યુત પરિપથમાં શોર્ટ સર્કિટથી બચવા માટે કરવામાં આવે છે। જ્યારે વધારે વિદ્યુત પ્રવાહ સર્કિટમાંથી પસાર થાય છે તેનાથી વિદ્યુત ઉપકરણોને નુકસાન પહોંચી શકે છે અને તે નષ્ટ થઈ શકે છે, તેના લીધે ઘરોમાં MCB નો ઉપયોગ કરવામાં આવે છે। MCB નું આખું નામ છે મિનિએચર સર્કિટ બ્રેકર। એના પછીનો પ્રશ્ન છે 19મો, 5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતા પરિપથમાં કયા સાધન વાપરવામાં આવે છે? તો 5 એમ્પિયર મીન્સ ખૂબ જ ઓછો વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતા પરિપથ છે એટલે એમાંથી આપણે બલ્બ કે પંખા જેવા ઉપકરણો ચાલુ કરી શકીશું, અને જો 15 એમ્પિયર
વિદ્યુત પ્રવાહ રેટિંગ ધરાવતો પરિપથ હોય તો તેમાંથી આપણે રેફ્રિજરેટર, વોશિંગ મશીન જેવા વધારે પાવર વપરાતા સાધનોનો ઉપયોગ કરી શકીશું 15 એમ્પિયરમાં, અને 5 એમ્પિયરમાં આપણે બલ્બ અને પંખા જેવા ઉપકરણોનો ઉપયોગ કરી શકીશું. એના પછીના જે પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 20 છે. કયો છે પ્રશ્ન નંબર 20 છે, એ છે કે કયા વિદ્યુત પ્રવાહમાં સમયની સાથે દિશામાં ફેરફાર થાય છે. તો કયા વિદ્યુત પ્રવાહમાં દિશામાં ફેરફાર થાય છે, તો એસી વિદ્યુત પ્રવાહ. એસીનો ફૂલ ફોર્મ છે અલ્ટરનેટિંગ કરંટ. અલ્ટરનેટિંગ કરંટ ગુજરાતીમાં એને કહેવામાં આવે છે ઉલટ સુલટ પ્રવાહ. અને કયા વિદ્યુત પ્રવાહમાં સમયની સાથે દિશામાં ફેરફાર થતો નથી, તો એ છે ડીસી કરંટ. ડાયરેક્ટ કરંટ મીન્સ એ જે છે એક દિશ પ્રવાહ. ડીસી પ્રવાહનું આખું નામ શું છે, એક દિશ પ્રવાહ મીન્સ ડાયરેક્ટ કરંટ. 21મો પ્રશ્ન છે કે એસી વિદ્યુત પરિપથમાં 1 સેકન્ડમાં કેટલી વખત વિદ્યુત પ્રવાહની દિશા બદલાય છે. એસી વિદ્યુત પરિપથમાં 1 સેકન્ડમાં કેટલી વખત વિદ્યુત પ્રવાહની દિશા બદલાય છે, 100 વખત. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પછી 22મો પ્રશ્ન છે, વિદ્યુત પરિપથમાં લીલા રંગનું વાયર શું સૂચવે છે, તો એ અર્થિંગ વાયર છે. બરાબર છે, લીલા રંગનો વાયર કયો છે, અર્થિંગ વાયર છે. એ પછી જે છે 23મો પ્રશ્ન છે કે શોર્ટ સર્કિટમાં થી બચાવવા માટે પરિપથમાં શેનો ઉપયોગ કરવામાં આવે છે, તો શોર્ટ સર્કિટથી બચાવવા માટે સર્કિટમાં એમસીવી કે ફ્યુજનો ઉપયોગ કરવામાં આવે છે. અને ફ્યુજ એવી વસ્તુ છે જેમાં એવા વાયરનો ઉપયોગ કરવામાં આવે છે જે વાયરનો ગલનાંક જે છે તાંબા કરતાં ઓછું હોય. આપણે આ 24મો પ્રશ્ન આ છે જ કે વિદ્યુત ફ્યુઝમાં શેનો વાયર વપરાવવામાં આવે છે, તો ચાંદી. ચાંદીનો ગલનાંક ખૂબ જ નીચું હોય છે એટલે ઓછા તાપમાને એ ઓગળી શકે છે. તેના લીધે આપણે પરિપથમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ અટકાઈ જાય છે અને આપણે ઉપકરણોનો ખર્ચો બચાવી શકીએ છીએ, નુકસાન બચાવી શકીએ છીએ. 25મો પ્રશ્ન છે, કયા સ્ત્રોત ઉલટ સુલટ પ્રવાહ ઉત્પન્ન કરે છે, તો વિદ્યુત જનરેટર જે છે એ એસી પ્રવાહ અલ્ટરનેટિવ કરંટ પ્રવાહ ઉત્પન્ન કરે છે. વિદ્યુત પ્રવાહ જનરેટર જે છે એ બે પ્રકારનો હોય છે, એસી હોય છે અને ડીસી હોય છે, એટલે બે પ્રકારનો પ્રવાહ ઉત્પન્ન કરી શકે છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા ચેપ્ટરનું મીન્સ પહેલા ચેપ્ટરનું આપણે વિડીયો તમને નાખીશું. 25 પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે એક્ઝામમાં વારંવાર પૂછાય છે. જે લોકો નવા જોડાય એ લોકો જલ્દી જલ્દી અમારા ચેનલને શેર કરે, સબસ્ક્રાઈબ કરે અને લાઇક કરે, તેથી ગુજરાતના બધા ભાવિ વિદ્યાર્થીઓને લાભ મળી શકે. હેવ એ નાઇસ ડે.